માછલી નો ગજર બન્યો હોય અને ગજર માં તારું તુણ્યું ન જતું હોય અમારું કયું ન જતું હોય અને તારું પતરી નું વેણ કે છે હોના કરતો આજે મૂકું થઈ ગયું હોય માં અમરતભાઈ કમશીભાઈ મૈજીભાઈ દશરથભાઈ વિક્રમભાઈ તેજભાઈ શૈલેષભાઈ અને રે સ્નેહ ભૂંગોર રાહુલ ભૂંગોર કે આ રાતડિયા તો હવાર દરાઈન ખાઈ જવાનો રાતડિયા તો કાલ હવાર ખાઈ જવાના પણ જીને રાતડિયાના દોડ હાચવ્યા ઈની પેઢીએ કોઈ દાડો ઉધેવ ના હોય બાપા તો આવું ઈની અમને ખબર પડે તું બોલું ઈની અમને ઓળખાણ પડે મારી ભૂગા બેચરની મારી બળદેવ લોઢાની આ વાકડેદાર મુશોનો વટનો બોભો મારી વાજણ ખમાત ન આવજે આવજે મારી મેલડી આવું તો ધૂણવામ તો એક માતાના ચાર બુવાય ધૂણ છે અને ધૂણવામ તો એક માતાનો કોઈ ભૂવો ના હોય એવું ધૂણ છે પણ અમરતભાઈ અને રે અજયભાઈ વિપુલભાઈ તમે જયદેવ ને ધૂણ્યો હોય તો ધૂણી જોડજો કાલ પાહુ મારશો તો પરજા વાતો કરશે ધૂણવામ તો વિપુલભાઈ વાડામ ઢોરઈ ધૂણ અને ભાગોને પહેલો પણ હઈ ધૂણમાં પણ કાલ જગત વાત્યો ના મોડી જાય કે મુહારમાં વહ્યા હતા અને દીકરાનો ધૂણાયો વખો પડી જાય વાંધો ન પડી જાય દૂધમાં શાહમાં સ્વાટો પડે એમ તને વાંધો ના પડે પરજા તારી નોની છે અને કાલ વાંધો પડે તો ખોવાયો જડશો નહીં બાપા હો બાજુના વિચાર કરજો ચાર દિશાએ જોઈ તમે ધૂણવા આવ્યો છો ધૂણ્યો હોય તો ધૂણી જોડજો મારા જયદેવને કાચો નખના ઉતર કડવું બગાહું નાવલ પૂણો કોટો ન વાગ એવું તમે ધૂણજો નહીં તો ધૂણીને ધૂળ વરી ગયો છે અને કંઈક નહીં એવું ધૂણી અમરતભાઈ ચોલ્લો ત્યો કપારે કંકુ ચોખા ચોટ્યા જે દાળ હવા હોવી ઘો જમીન હોય અને મર્યા વેરાએ શયોન બાજરીનો વેત ના હોય અને પોક ન એવું ધૂણી હોય કંકુ ચોખાનો તિલક થાય તે દાળ વિઘો જમીન ના હોય અને મર્યા વેરાએ પરજાલ હવા હોવી ઘો જમીન હોય એવું ધૂણી હોય બાપા